મઠ્ઠામાં કેરીનો રસ અને પૂરી તો પછી યાદ આવે, પણ પહેલાં યાદ આવે શ્રીખંડ અને મઠ્ઠો. શ્રીખંડ ખાવામાં વધારે લીસો અને ગળ્યો હોય છે, જ્યારે મઠ્ઠો છે ને તે થોડો કણીદાર અને થોડી ઓછી ગળાશ હોય છે. તો કિચન સિરીઝમાં ખાસ ગરમીમાં અમારા વ્યુઅર્સની ડિમાન્ડ પર શ્રીખંડ નહીં પણ એકદમ ક્રીમી કણીદાર બે અલગ અલગ સ્વાદના મઠ્ઠા એકદમ સહેલાઈથી બનાવશું. તો બધાને ભાવતી આ બે અલગ અલગ ફ્લેવરના મઠ્ઠાની રેસીપી જોતા પહેલાં અમારી ચેનલ કિચન સિરીઝને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે અમારી બધી રેસીપી ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઇક પણ કરી દેજો, જેથી બધી રેસીપી તમે તેમાં જોઈ શકો. બે ફ્લેવરના મઠ્ઠા બનાવવા માટે પ્રથમ 1 લીટર દૂધમાંથી દહીં અને પછી મસ્કો બનાવશું. સૌ પ્રથમ દહીં જમાવીએ, જેના માટે મેં અહીં 1 લીટર ફૂલ ફેટ દૂધ ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં ગરમ કરવા માટે રાખી દીધું છે. અહીં દૂધ બસ એટલું જ ગરમ કરવાનું જેથી હાથથી અડકતા માત્ર સહેજ જેવું ગરમ લાગે. અહીં માત્ર 1 મિનિટમાં જ આવું દૂધ ગરમ થઈ જાય ને એટલે હવે આ દૂધનો ગેસ બંધ કરી દઈશું. હવે આ દૂધમાં 1 ચમચો એટલે કે 2 ટેબલ સ્પૂન દહીં ઉમેરી દેવાનું છે. દહીં ઉમેર્યા પછી તેને દૂધમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી આ દૂધની કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું. હવે કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી અને રાખી દઈશું, જેથી દહીં છે ને તે જામી જાય. અત્યારે ઉનાળો છે એટલે આ દહીં જામતા લગભગ 5 થી 6 કલાક થશે, પણ શિયાળામાં આ દહીં જામતા 8 થી 10 કલાક જેવો સમય થાય છે. લગભગ 6 કલાક પછી હવે કઢાઈનું ઢાંકણ ખોલશું. અહીં દહીં એકદમ સરસ જામી ગયું છે અને ચમચા વડે દહીં લેતા જુઓ એકદમ ડેરી જેવું સરસ જામ્યું ઘાટું છે. તો હવે આ દહીંમાં પહેલાં પાણી અલગ કરશું, જેના માટે પોળા બાઉલ ઉપર એક મલમલ કે કોટનનું કપડું રાખી દઈશું. અહીં મેં ડબલ કપડું રાખ્યું છે. હવે જમાવેલું દહીં આ બાઉલ ઉપર કપડામાં ઉમેરી દઈશું. બધું દહીં કપડામાં ઉમેરાઈ જઈને એટલે હવે કપડા વડે દહીંને બધી બાજુથી કવર કરી લઈશું. હવે કપડામાં ઉપરથી આવી રીતે પિન લોક કરી દઈશું એટલે બધું પાણી છે ને તે દહીંમાંથી અલગ થઈ જાય. થોડું એવું પાણી અલગ થઈ ગયું છે, તો હવે બીજા બાઉલમાં એક મોટી ગરણી રાખી અને તેમાં કપડામાં બાંધેલું દહીં રાખી દેવાનું છે, જેનાથી બધું પાણી નીતરી જાય. અહીં મેં હવે કપડામાંથી પિન કાઢી અને રબર બેન્ડ લગાવી દીધું છે, જેથી ઉપરથી એકદમ ટાઈટ કવર રહે. હવે ગરણીમાં રાખેલા દહીંની પોટલી પર વજનદાર વસ્તુ અથવા તો ખાંડણી રાખી દઈશું, જેથી બધું પાણી છે ને તે દહીંમાંથી અલગ થઈ જાય. હવે આ પાણી નીતરવા રાખેલા દહીંને ફ્રીઝમાં રાખી દઈશું, જેથી બધું પાણી છે ને તે દહીંમાંથી અલગ થઈ જાય અને દહીં છે ને તે ખાટું પણ ના પડે. લગભગ 5 કલાક નીતરવા મૂકેલા દહીંને ફ્રીઝમાંથી હવે કાઢી લીધું છે. જુઓ, પ્રેસ કરતાં જરા પણ પાણી નથી રહ્યું. તો તેને સાઈડમાં રાખશું અને નીતરેલા પાણીને પણ કઢી કે છાશમાં કે શાક બનાવવામાં ઉપયોગમાં લઈ લઈશું. હવે પાણી નીતરેલા દહીંને કાપડમાંથી ખોલશું. અહીં જુઓ, દહીંનો પાણી વગરનો મસ્કો બની અને તૈયાર થઈ ગયો છે. આ મસ્કાનું વજન 350 ગ્રામ જેટલું છે. અહીં મેં બીજા 1 લીટર દૂધનો દહીંને પણ આ જ રીતે પાણી કાઢી અને મસ્કો બનાવી રાખ્યો છે અને તેનો વજન પણ 350 ગ્રામ છે. તો ટોટલ 2 ફ્લેવરના મઠ્ઠા બનાવવા માટે મેં અહીં 2 લીટર દૂધમાંથી 700 ગ્રામ મઠ્ઠો લીધો છે. 700 ગ્રામ મસ્કાને બાઉલમાં લીધા પછી વિસ્કર વડે તેને વિસ્ક કરશું. આ રીતે મસ્કાને વિસ્ક કરવાથી તેમાંથી બનતો મઠ્ઠો છે ને તે એકદમ ક્રીમી બને છે, પણ મઠ્ઠાને વિસ્ક કરવું ખૂબ જ મહેનતવાળું કામ છે અને મસ્કાને સતત એક બાજુ હલાવતા જઈ અને વિસ્ક કરવાનો છે, જેથી તેની સ્મૂથ કન્સિસ્ટન્સી મળે. અહીં આપણે આ મસ્કાને લગભગ 6 થી 7 મિનિટ સતત એક બાજુ વિસ્ક કર્યો છે, જેથી મિશ્રણ છે ને તે થોડું શાઇની થયું છે અને સ્મૂથ કન્સિસ્ટન્સી પણ આવી ગઈ છે. મસ્કો આવો સ્મૂથ અને શાઇની કન્સિસ્ટન્સીનો થાય ને એટલે હવે મસ્કાને સાઈડમાં રાખી દઈશું. આ મસ્કામાંથી બનતો મઠ્ઠો ક્રીમી અને કણીદાર હોય છે, તો તેના માટે મેં અહીં 2 લીટર દૂધની મલાઈ લીધી છે. પણ મસ્કામાં આપણે મલાઈ છે તે ડાયરેક્ટ નહીં ઉમેરી દઈએ, પણ એક બાઉલમાં મોટા હોલવાળી ગરણી રાખી અને બધી મલાઈ તેમાં ઉમેરી દઈશું અને મલાઈને આ રીતે પ્રેસ કરતા જઈ અને ચાળી લઈશું, જેથી આપણને ક્રીમી મલાઈ એટલે કે દૂધનું ક્રીમ મસ્કામાં ઉમેરી શકીએ અને તેમાંથી બનતો મઠ્ઠો છે ને તે એકદમ કણીદાર ક્રીમી થાય. અહીં હવે બધી મલાઈ ગળાઈ ગઈ છે અને નીચે તરફ એકદમ સ્મૂથ ક્રીમ મળ્યું છે. હવે મલાઈમાંથી બનાવેલા ક્રીમને 4 ટેબલ સ્પૂન મલાઈ ક્રીમ છે ને તે વિસ્ક કરેલા મસ્કામાં ઉમેરી દઈશું. તેની સાથે 500 ગ્રામ ખાંડનો પાવડર પણ મસ્કામાં ઉમેરી દઈશું. જો વધારે ગળાશવાળું ખાતા હોય ને તો વધારે ખાંડ ઉમેરવાની. ખાંડ અને ક્રીમ ઉમેર્યા પછી ફરીથી બધું એકદમ સરસ મિક્સ કરવાનું છે, જેથી ખાંડ, ક્રીમ અને મસ્કો બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. પણ સતત એટલું મિક્સ કરવાનું કે જેથી મઠ્ઠો કણીદાર, ક્રીમી અને એકદમ શાઇની બને.
આ પ્રોસિજર ખૂબ જ મહેનતવાળી છે, પણ તો આ રીતે સતત હલાવી અને જ્યારે તેમાંથી મઠ્ઠો તૈયાર થશે ને અને તમે તેને ચાખશો ને એટલે તમને એટલો ભાવશે ને કે તમને થશે કે તમારી મહેનત વસૂલ થઈ ગઈ. સતત મિક્સ કરતા જઈ 5 થી 7 મિનિટ જેવો સમય થયો છે અને મિશ્રણ છે ને તે એકદમ શાઇની થયું છે. અને પહેલા હતો તે મસ્કો અને મસ્કામાંથી બનેલ મઠ્ઠાનો ડિફરન્સ તમે જોઈ શકો છો. ક્રીમી મઠ્ઠો બની અને તૈયાર થઈ ગયો છે. આ સાદો મઠ્ઠો પણ એમ જ ખાઈ શકાય છે, તે પણ એટલો સ્વાદિષ્ટ લાગે છે. પણ આજે તો આપણે ફેમિલીના બધા મેમ્બરને પસંદ આવે ને તેવી 2 અલગ અલગ ફ્લેવરના મઠ્ઠા બનાવવા છે, જેના માટે બનેલા મઠ્ઠાને આપણે 2 ભાગમાં વહેંચી લઈશું, એટલે કે 2 અલગ અલગ બાઉલમાં એક સરખા ભાગમાં કાઢી લેવાના છે. અહીં હવે બનાવેલા મઠ્ઠાને આપણે 2 એક સરખા ભાગ કરી લીધા છે. તો પ્રથમ એક ભાગનો મઠ્ઠો સાઈડમાં રાખશું. હવે એક ભાગના મઠ્ઠામાં પ્રથમ દૂધમાં પલાળેલો કેસર ઉમેરી દઈશું. સાથે 5 થી 6 એલચીનો પાવડર પણ ઉમેરી દેવાનો છે. આજે આપણે પહેલો મઠ્ઠો છે ને તે કેસર ઇલાયચી ફ્લેવરનો બનાવ્યો છે, જેમાં આર્ટિફિશિયલ ફ્લેવર કે કલરના ઉપયોગ વગર આપણે ઓરિજિનલ કેસર ઇલાયચીથી મધ મીઠો મઠ્ઠો બનાવ્યો છે. બધું એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે મઠ્ઠો બની અને તૈયાર થયો છે. બનેલા કેસર ઇલાયચી ફ્લેવરના મઠ્ઠાને આપણે એક બાઉલમાં હવે સર્વ કરી દઈશું. બાઉલમાં મઠ્ઠો પીરસાઈ જાય ને એટલે વધારે થોડા કેસરવાળો દૂધથી મઠ્ઠો ગાર્નિશ કરીશું. હવે ઉપરથી ચાંદીનો વરખ પણ ઉમેરશું. જોઈને જ મોંમાં પાણી આવી જાય છે ને, પણ હજી આપણે કેસર ઇલાયચી મઠ્ઠાથી બિલકુલ અલગ બાળકોને ભાવે ને તેવી અમેરિકન નટ્સ ફ્લેવરનો મઠ્ઠો બનાવીએ. આ મઠ્ઠો બનાવવા માટે બીજા ભાગના પ્લેન મઠ્ઠામાં પ્રથમ બદામના ટુકડા ઉમેરશું. તેની સાથે કાજુના ટુકડા પણ ઉમેરી દઈશું. તેની સાથે ચોકલેટ ચિપ્સ પણ ઉમેરશું અને છેલ્લે રેડીમેડ ફ્રૂટ જેલી પણ ઉમેરી દેવાની છે. આ બધી સામગ્રી મઠ્ઠામાં સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકાય છે. બધું ઉમેરાઈ જાય ને એટલે હવે મઠ્ઠામાં એકદમ સરસ રીતે ચલાવી અને મિક્સ કરશું. અહીં આજે આપણે અમેરિકન નટ્સનો મઠ્ઠો બનાવ્યો છે. અહીં જો તમારે ઉમેરવું હોય ને તો ડ્રાય ફ્રૂટ ફ્લેવરનું કે વેનીલા ફ્લેવરનું એસન્સ પણ ઉમેરી શકાય છે, અને ના ઉમેરો ને તો પણ ફક્ત ડ્રાય ફ્રૂટ ચોકલેટ અને જેલી સાથે જ આ મઠ્ઠો એટલો સ્વાદિષ્ટ તૈયાર થશે ને કે તમને ખ્યાલ પણ નહીં આવે કે આ મઠ્ઠો ઘરે બન્યો છે. તો કેસર ઇલાયચી મઠ્ઠા સાથે હવે તૈયાર થયેલ અમેરિકન નટ્સનો મઠ્ઠો છે ને તે પણ બાઉલમાં સર્વ કરી દઈશું. એકદમ ક્રીમી, કણીદાર અને ઓરિજિનલ સ્વાદ સાથેનો અમેરિકન નટ્સ મઠ્ઠો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આ મઠ્ઠામાં ઉપરથી જેલી ઉમેરી દઈશું. કલરફુલ જેલી ઉપરથી ઉમેરાઈ જાય ને એટલે થોડી એવી ચોકલેટ ચિપ્સ પણ ગાર્નિશ કરી દઈશું. ચોકલેટ ચિપ્સ ઉમેરાઈ ગયા પછી છેલ્લે બદામની સ્લાઇસ વડે પણ મઠ્ઠાને ગાર્નિશ કરશું. 2 અલગ અલગ ફ્લેવરના આવા સ્વાદિષ્ટ મઠ્ઠા જોઈ અને મોંમાં પાણી ના આવે ને તો જ નવાય. તો આ રેસીપી જોઈ સરળ રીતથી બનતા 2 અલગ અલગ ફ્લેવરના મઠ્ઠા જરૂરથી બનાવજો. અને તમારા ઘરમાં આ બંનેમાંથી કયો સ્વાદ વધારે પસંદ આવ્યો ને તે પણ કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. ફરી મળશું આવી ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.